તો કાટલી બધી આપણી ફાફડી છે, શું થયું તને? પેલો શિવો, શિવો શિવો મારી ઇજ્જત લૂંટવા માંગે છે. તને ખબર છે એ મારી પાછળ આવે છે. તો એક કામ કર, મારી આરે મને ઘરે મૂકવા. તો શાંતિ તો રાખ, હું અહીંયા છું ને. પણ એમ તો એ મને એકલી ભાળશે ને તો વધારે હેરાન કરશે. તું હારે હશ ને તો વાંધો નહીં આવે. તું હાલ મારી આરે હટ. પણ તું પેલા શાંત તો પડ, તું પેલા શાંત તો પડ, અને શાંતિથી પેલા ઊભી રહે. પેલા શાંત થઈ જાવ તું. એને રાધમ છે જેવો ગામની કોઈની બેનો દીકરી એને મૂકતો નથી હાડો. કેવા સંસ્કાર આપ્યા છે એના મા બાપે એને ખબર નથી પડતી. પણ તું ઉપાધિ કરમાં નરાધમના હિસાબે આ ગામની કોઈ બેન દીકરી સુરક્ષિત નથી. એકલી રસ્તામાંથી નીકળી નથી એકતી. એટલે પદ્દો તું શાંતિ રાખ, એ આવશે ને તો અમદાવાદ જોઈ લે. હું આપણે હમે દાતારો મારા હાથમાં જ છે ઉપાધિ કરમાં. એમાં નરાધમને તો ક્યાંય મૂકી આવીશું આપણે. તું એકલી હતી ને એટલે તારે છેડતી કરી એને હિસ્સે જેવો. પણ તું એ રસ્તે હું કરવા ગઈ હતી અત્યારે? પણ મારી વાડીએ જવાનો રસ્તો એક જ છે, બીજા કયા રસ્તેથી જાવ તું જ કે મને. પણ તને ખબર છે કે વાલી મવાલી રસ્તે હોય જ છે. તાર કોકને લઈને જવાય ને વાડીએ? કોને લઈને જાવ બે? હવે એ હરામી તારું પીછો મૂકશે નહીં. કારણ કે મને ખબર છે કે જ્યાં સુધી જે છોકરીનો જોવે છે ને એની ના બનાવી લઈને ત્યાં સુધી એનો પીછો મૂકતો નથી. પણ તું તો એવું બોલ માં, હું હાસું જ કહું છું. અને છે ને તું કઈક લઈને નીકળતી હોય તો એમને ખાલી હાથે હું કામ નીકળે છે. હું જો એ રસ્તેથી નીકળું ને તો મારા હાથમાં કઈક ને કઈક હોય જ છે હારે. પણ તું ઉપાધિ કરમાં એકલી જાતી નહીં, અને ઓલા મેપા કાકા સામે વાડીએ બેઠા છે ને એને કહેજે હે તને મૂકી જા હે. સારું, પણ તું આ રસ્તેથી જાશો ને તો ધ્યાન રાખજે. હા, મારી ઉપાધિ કરમાં હું દાતેડું હાથમાં છે ને હું તો એને પૂગીને પાછી વળું એવી છું. મેપા દાદા પાસે જાઉં, એને લઈને મારા ઘરે જાઉં. હવે એકલું નથી જાઉં. હા, ને હબ જાજે પાછી કાકા પાસે. મારે તમને કેમ કેવું, આપણા ગામ નો શિવો નથી, મારી છેડતી કરે છે, મારી પાછળ આવે છે. તમારે મારી એક મદદ કરવી જોશે. હા બોલ ને. આ રસ્તેથી હું ઘરે એકલી નહીં જઈ શકું. તમે મને મારા ઘર લગી મૂકી જાઓ. અરે બેટા, હું તને તારા ઘર સુધી તો જરૂર મૂકી જાઉં, પણ આ શિવાની નજર તારા ઉપર પડી છે ને એટલે એને ઘરે આવતાય વાર નહીં લાગે બેટા. હા હું બોલો છો દાદા તમે. શિવો તો બહુ ખતરનાક છે, એનાથી હું માંડ માંડ બચીને ભાગીને આવી છું. હવે મારી હિંમત નથી. પણ આપણે એક કામ કરીએ બેટા, આ શિવાને જો ખબર પડી જશે ને તું ઘરે ગઈ છે એટલે એ સીધો ઘરે આવશે. આ હું તને આગળ મારા ઘરે લઈ જાઉં, પણ મારે મારા ઘરે દીકરાનું મારું જોખમ તો ખરું જ, કારણ કે માણસ જ એવો ખતરનાક છે. તો દાદા હું શું કરું? તમને ખબર છે શિવાએ મને એમ કીધું છે કે તું મારા હાથમાં ન આવીને તો હું તને મારી નાખીશ. મને કાંઈ હવે ખબર નથી પડતી. તો બેટા આપણે એક કામ કરીએ, થોડાક દિવસ છે ને આપણે ગામની બહાર વગડામાં વ્યા જઈએ. કારણ કે તારા ઘરે કે મારા ઘરે ખબર પડશે ને કે અહીંયા છે એટલે એ શિવો આવ્યા વગર નહીં રહે. એટલે આપણે થોડાક દિવસ બહાર વ્યા જઈએ, તારા માવતરને કે ગામવાળાને જે સમજવું એ સમજે, બાકી તું એના નજર સામે આવી એટલે તારા જીવને જોખમ છે. હા દાદા તમે કયો છો ની વાત બરાબર છે. મારે થોડાક દિવસ આટલું આ ગામ તો મૂકવું જ પડશે, નકર આ શિવો મને જીવવા જેવી નહીં રહેવા દે. હા બેટા, આપણે એ વગડામાં થોડાક દિવસ રહેશું, જે ખાવાનું મળે એ ખાશું, બાકી શિવાની નજરે તો તારે ચડવાનું જ નથી. હા પણ શિવો અહીંયા પોગે ને એ પેલા હટ જાય અહીંયાથી. હા, મારા ઘરે પછી જે વિચારવું હોય ને એ ભલે વિચારે, પણ તારું જીવનું જોખમ છે ને એટલે હું તને એકલી મૂકવા નથી માંગતો. અને આમે તારા દાદા મારા મિત્ર હતા,
તો હું મારા મિત્રની દીકરીને એકલી કેમ છોડું? હાલ બેટા, આપણે અત્યારે જઈને હજી એનું કઈ નક્કી નહીં ક્યારે આવી રહે. ચાલ દાદા, પાણી પીવું છે મારે. પાણી કેટલું આયલા? આજો આ મોટર ચાલુ છે, હાલો આપણે પી લઈએ. હા હા, પેલા તું પી લે. મળવા જોઈએ ને, અને હવે તો મને છે ને ગોતવા જતા શરમ આવે છે. આપણે માથે કાળી ટીલી લગાવીને ગયા છે આપણા દાદા, તો હવે ભોગવા વગર છૂટકો નથી. અને ગોતવા તો પડશે ને ઓલી જુવાન દીકરી છે. હા બાપા, સૌથી મોટી ભૂલ કરી કહેવાય. આ જરાય વિચાર ન કર્યો આગળ પાછળ નો. અને ખબર નઈ હું હુજ્યું એને કે આવું પગલું ભરીને બેઠા. આ તમને ખબર છે, આ દ ગામમાં રખડીને આવ્યો છે. આ દરે ગામના પાદર વીખી નાખ્યા, આ વાડીયું ખેતર હંધુઈ વીખી માર્યું, પણ આનો કઈ ભાર મળી નઈ, પત્તો જ નથી મળતો. ક્યાં ગુડાણા છે ભાઈ? હું એમ કહું છું, ઈ આ શેર તરફ તો નહીં જઈ ગયો? બાપો, શેર તરફ ક્યાંથી જવાનો? હે, જુઓ આ શેર તરફ ગયા છે ને તો હવે ન્યા જવું પડશે. આ ગોતીને પાર કરવા પડશે. જો ગોતીને નહીં આવીએ ને તો ખબર નહીં હજી કેટલી ટીલી લાગવાની છે. જરા એટલે જરાય વિચાર ન કર્યો. હા, મેં તારી ખાતર લગ્ન ન કર્યા કે ભાઈ મારો ભાઈ પાર પડી જાય પછી હું કઈક વિચાર કરે. ત્યાં તો બાપાએ હંધી આબરૂ પાણીમાં બોળી દીધી. હવે આ ઘરમાં દીકરી દેહ હોય કોણ, અને દીકરી દેહ મને કોણ લઈ જાય? બધું એનું ઈ થયું ને. હા, આંધું એનું ઈ થયું. તમને ખબર છે આ બાપાના ધંધાના કારણે આ સમાજ અને કુટુંબની તો તમે વાત જવા દો, પણ આ ગામમાં રહેવા મળશે કે નહીં ખબર નથી. પણ આ ગામ મેલીન કઈક આપણે મોઢું હંતાડીને જવું જોઈએ, અને એ આપણા બાપાને લીધે. એ વાત તો સાચી છે તારી. અરે જે આવે ને એ આપણા ઘર હામો જોતા જાય. બાપાના કઈ સમાચાર મળ્યા? ઓલી સોડી સલામત છે કે નહીં આવું પૂછતા જાય. શું જવાબ દેવો મારે? કયા મોઢે જવાબ દેવો મારે? આખી જિંદગી છે ને હારા બની રહ્યા ને, આ એનું પરિણામ છે. આ એક હારે છે ને આ દાંત વાળ દીધો, કઈ બાકી ન રહેવા દીધું, કઈ વિચાર ન આવ્યો. પણ આવી બુદ્ધિ હું કામ ઉજી હશે? કોઈનો વિચાર ન કર્યો, નહી તારો નહી મારો, ખાલી આ ઉંમરે ભાગી જવાનો વિચાર કર્યો ઈ ઓલી જુવાન છોકરીને લઈને, શરમ વગરનો. મને તો લાગે છે છે ને ગામમાં જ ક્યાંક હંતાણા છે. આ આજુબાજુ વાળા કોઈ સમાચાર તો આપતું નહી. આ કઈક જોયા હોય તો કોક તો બોલે ને કે આ ઈ ભાભોની અહીંથી નીકળ્યા હતા. પણ નહીં, આ કોઈને ખબર જ નથી, આ મળ્યા જ નથી કોઈને સામે. એટલે મને લાગે છે કે આ જાજુ ભાગીને ગયા નહીં હોય, હશે તે નજીકમાં. પણ એ જગ્યા કઈ છે ને એ ગોતવી પડશે. એ ખબર હોય તો હું અહીંયા જઈને ન પકડી લઉં. તું એ વાત કરશો તે, અને એવું કઈ આપણે વિચારતા હોય એવું ન હોય. ક્યાંક એવા સુપા રસ્તે નીકળી ગયા હોય જ્યાં કોઈની અવર જવર ન હોય, જંગલના માર્ગે થઈને નીકળી ગયા હોય. જંગલના માર્ગે નીકળી ગયા હોય હંધી વાત હાચી, પણ આ કોક ને તો ભેળા થાય કે નહીં? આ જંગલમાં ખાવા શું મળવાનું છે? હે, તો પણ ગામમાં કોણ એને રાખે? અને ગામમાં હંતાવા જેવી જગ્યાઓ છે? આપણે એક વગડો છે હરી ફરી, કાળી ગુફા છે. કાળી ગુફામાં કોઈ જાતું નથી, ખબર નહીં કેમ. આ વર્ષો જૂની ગુફા કહેવાય છે, ન્યા હંધા ભૂતડા થી બીવે. આ ડોહો ન્યા લઈને વહી ગયો નહીં હોય ને અંદર? ન્યા તો મને બીક લાગે અંદર જાતા. વગડો પૂરો થતા ગુફા છે એની વાત કરે તું? વગડા પહેલાની બાજુની સાઈડ ગુફા નથી આવતી એની વાત કરું છું. ભૂત
પાછો ન્યા હશે ને તો એ જીવતા પાછા નહીં આવે. એન્જન ગુડાઈ ગયા, મરી ગયા છે. આપણા દાદા એવા છે ને એનાથી ભૂત આઘા ભાગ. એટલે એ વાત તો તું ભૂલી જ જાજે. અરે એ મરી જાય ને થી વાંધો નહીં. આ એકવાર ગામનાને ખબર પડી જાય ને તો સારું કે આ અહીંયા હંતાના હતા અને મરી ગયા છે. એ વગરના ભાગ્યા છે ને એ હાટું તેને હલવાના છે કે હવે આપણે શું કરવાનું, આપણે ગોતવા કે ન ગોતવા. ભાઈ મને તો એ થાય છે, આપણી જમીન આપણા ખોયડા એ મૂકીને આપણે બીજા ગામમાં કેવી રીતે જાવ, અહીંયા કઈ રીતે આપણે બધું આ હરકું કરશું, મને તો એ ચિંતા થાય છે. એ કાંઈ નહીં થાય હરકું, રહેવું તો અહીંયા જોહે ને. અને હું કઈ મારું ગામ મેલીને જવાનું નથી. અમારા બાપાએ જે કામ કર્યું એના લીધે મારે ભાગવાનું, ત્યારે નહીં બને એવું. હું તને કહેતા ભૂલી ગઈ, સરપંચ બાપા આવ્યા હતા અને તને ત્યાં બોલાવ્યો. અટાણ ન જાઉં હશે ને, કહી દઈ એને કે હું ગોતવા હાટું જો તો એ ગાંવ દૂર, એટલે આ રાત્રે મોડો આવ્યો હતો, કાલ જઈ આવીએ. એમની આ બાજુની દિલ્હી સરપંચની બેનની છે એ તો પણ ખબર છે કે નથી ખબર, એ કહી દે તો. હા હવે પણ એને નથી જોયું કોઈએ કે હું ઘરે આવ્યો એમ, અને આ કોઈ કઈ વાત કરે ને એ પહેલાં હંતાઈ જાઉં છું. ઘટાને હું હાવ થાક્યો છું, કાલ જાય. અત્યારે જાય ને તો સરપંચે લોહી પીએ, ખબર નહીં કેટલા મને સવાલ કરશે અને એનો જવાબ મારી પાસે નહીં હોય. દાદા દાદા ધંધે લગાડી દીધા. જોવો મુખ્યાણી, આપણા ગ્રામમાં બે દિવસ પછી એક પ્રસંગ છે, તો આપણે ત્યાં હાજરી દેવા જવાનું છે. બાપા રામ રામ. રામ રામ. કેમ થયું જીવન? હા તારા બાપાનો કાંઈ પત્તો મળ્યો, અવડ મળ્યા કે નહીં? કાંઈ વાવડ નથી મળ્યા, આ હંધી જગ્યાએ તપાસ કરી લીધી. આ હગાવાલાને કોઈને બાકી નથી મૂક્યા, પણ ખબર નહીં અમારો પાપ કયા ખૂણામાં હંતાઈ ગયો છે. જીવન હા તારા બાપાને આ ઉંમરે હું આ કબૂતિ ઉછી કે પોતાની દીકરી જવડી છોકરીને લઈને ભાગી ગયા. કઈ વિચારે ન કર્યો કે આબરૂ ઉપર કાળો ડાઘ લાગશે, આ મારી દીકરી અને મારો દીકરો આ ગામમાં મોઢું કેવી રીતે બતાવશે. તમારી વાત સાચી છે. હવે બિચારા જીવણને શું સમજવાનું, આ ગામના લોકો એની કેવી કેવી વાતો કરે છે. અરે ઓલે રાધાબેન તો બિચારી રોઈ રોઈને અડધી થઈ ગઈ છે. બેન ભાઈને ગામમાં હાલવા જેવું ન રહેવા દીધું તારા બાપાએ. હંધોય વાંક છે ને મારા બાપાનો જ છે, એને તો ધોળા આવ્યા બુધો ન આવ્યો, ખબર નહીં હું બીજું હોય છે. આ સોડીએ કદાચ ભૂલ કરી હોત તો ગામના કદાચ ભૂલી પણ જાત, પણ મારા બાપાએ આ ભૂલ કરીને એ કોઈ ભૂલી નહીં શકે. હા આશી વાત છે તારી, મને એ નથી સમજાતું કે આજ લગ્ન તારા બાપાએ કોઈ દિવસ ગામમાં કોઈની સામે ઊંચા અવાજે વાત નથી. અરે ગામમાં એની કેટલી આબરૂ, હે બિચારા કોકે ખોટું ખોટું કહે તો હાસે આવીને ઊભા રહી જતા. પણ મને એ નથી સમજાતું કે તારા બાપાએ આવી ભૂલ કરી કેમ. આ મીંઢો માણા હતો, મીંઢો ના બહુ ભૂંડો માણા. હા કરે ને એવું કોઈ ન કરે. અમારા બાપને તો મને એકવાર સામે આવવા દો ને, મળવા દો ને તમે. હા મળે ને કહી દઈશ કે આજ પછી હું તારો દીકરો ન જ. પણ હા ક્યાં હંતાઈ ગયો છે એ જ ખબર નથી પડતી. જીવન આ શું કહું ને તો મને આ વાતનો હજી વિશ્વાસ ન થતો. જ્યાં સુધી હું તારા બાપાને ઓળખું છું ને ત્યાં સુધી તારા બાપા આવું પગલું ભરે નહીં. હું એ જ વિચારમાં પડ્યો છું કે દુનો કે હા હા હું ખોટું છે, કારણ કે સપના જેવું લાગે છે મને તારા બાપા આવું કરી ન શકે. મુખી કેવી વાત કરો છો તમે? હા હા તમને હજી સપનું લાગે છે? અગામના નાના છોકરાએ વાતું કરતા થઈ ગયા છે. અરે એ તારી વાત સાચી છે, પણ તું હમજ ને હાજ લગી તારા બાપાની કોઈ દી કાંઈ ફરિયાદ આવી છે? અરે પાંચ માણા એને બોલાવતા બિચારાને વ્યવહારિક કામ હોય તો તે માણા આવી ભૂલ ન કરે. પણ
આ સુધીમાં ફરિયાદ આવી ગયો હોત ને તો સારું હતું. આ ફરિયાદ નહોતી આવી ને તો એક હારે મોટી ફરિયાદ લાવી દીધી. ગામમાં નીકળી ન શકતો. હા, એટલે જ તમારી પાસે આવ્યો છું. હા, તમારા અમુક માણસોને કયો કે મારા બાપને ગમી નથી અને છે ને મારે એને ઘરે પાછો ન જોતો, પણ આ છોડીને પાછી લઈ આવે ને તો હોપી દઈએ એટલે કેવા થાય કે લ્યો. અને મારે છે ને આ ડાગ જે લાગ્યો છે ને એ માથે આખી જિંદગી રાખવો ન જ. મારી વાત સાચી છે. મેં મારા માણસોને અમુકને કહી જ દીધું છે, એ લોકોએ તપાસ કરે છે. પણ જોજી, હું તને એક વાત કહું છું, હા મારા માણસો તો તપાસ કરે છે, એને મળે કે ન મળે, પણ તને હું 10 દાડાનો વધાર આપું છું. આ 10 દાડામાં તારા બાપાને ગમે નથી જોતી તારે હાજર તો કરવા પડશે. પણ કારણ કે જો તું હાજર નહીં કર કે તારા બાપા હાજર નહીં થાય તો પંચના નિયમ મુજબ મારે તમને બહેનભાઈને ગામની બહાર કાઢવા પડશે. કેવી વાત કરો છો તમે? હા, મારા બાપા નથી મળતા, એને જે ભૂલ કરી એની સજા અમને હું કામ મળે? જો આપણા ગામનો નિયમ છે કે જેના ઘરેથી કોઈએ જે ભૂલ કરી હોય ને એની સજા એના ઘરવાળાને જ મળે છે. હવે તારા બાપા કેટલી દરજે હાસા છે અને ખોટા છે એ કોઈ આવે તો જ સાબિત થાય. અને જો તારા બાપા અહીંયા નહીં આવે ને તો મારે આ પગલું ભરવું જ પડશે, કારણ કે આપણા ગામનો નિયમ છે અને હું રહ્યો ગામનો મુખી એટલે આ પગલાં મારે લેવા જ પડશે. એટલે તું ગમે એમ કરીને તારા બાપાને 10 દાડામાં પંચની સામે હાજર કરી દેજે, વધારે હું તારી કાંઈ મદદ નહીં કરી. એને પાતાળમાંથી ને ગોતી ના આવું. બાપો જાહે ક્યાં જોયું મુખ્યાણી? હા, કેવો ઘોર કળિયુગ આવી ગયો. પોતાની દીકરીની ઉંમરની છોડીને લઈને ભાગી જાય. હા ખરેખર હવે સમય બદલાઈ ગયો છે, આવું બદલાઈ ગયો છે. હલો મુખ્યાણી, મારે થોડું કામ છે તો હું જરા જાતો આવું. જય માતાજી. સરપંચ ના ઘરે જઈ આવ્યો તું, આ ત્રીજો દિવસ છે, એમ છતાં તારે મને કેવું તો છે જ નહીં ને કે સરપંચ ને તારે શું વાત થઈ છે એમ? કઈ વાંધો નહીં, આમે બાપાએ મારું ન વિચાર્યું, તું મારું ન વિચાર, બધા પોત પોતાનું વિચારે. એક હું જ હતી કે મેં બધા નો વિચાર કર્યો? તારું વિચારું શું ને એટલે જ નથી કહેતો. અને તને ખબર છે ને આ રાત્રે ઘેર ન થાયવો. આ તો ઈ જ વાત છે, એટલે તો ચિંતા થતી હતી. કોને પૂછવા જાવું મારે? એમ આ મોટી મોકાણ માંડી છે અને જ્યાં સુધી આમાં આપણે નીકળશું નહીં ને ત્યાં લગન કઈ થવાનું નહીં. અરે તારો ભાઈ ઈ રસ્તો જ કાઢે છે, આ ગમે એમ કહીને મારી બેન ને દુઃખ ન પડે ને એવું જ વિચારે છે. આ તારા માટે જ હું આ બધું કરું છું. મોકાણ વળી પાછી છે ને ઉપાધિ આવી, આ દાદા મળી ગયા? અરે મળી ગયા હોત તો ક્યાં ઉપાધિ હતી? હે, આ નથી મળતા એ તો વાંધો છે. હા તું વિચાર તો કર, આ 2 દાડાથી આ ઓલી કાળી ગુફા ને વગડા માં રખડું છું કે મને જો કઈક ભટકાઈ જાય તો. તું કાળી ગુફા પાસે જાતો નહીં હો, ન્યા અવાજ આવે છે. બેન આ ગમે થઈ જાય પણ બાપા ને હું ગોતી ન રહી. તને કહી દઉં કે જો હું નહીં ગોતું ને તો તો હું તમારે ભાઈ બેન ને બે ને સજા ભોગવવી પડશે.
તેની સજા પણ, જે ગુનો અમે કર્યો જ નથી એની સજા અમે હું કેમ ભોગવી? અને આ આંધી સજા તમે અમારા બાપાને દેજો, અમે હું કરીએ? આમાં ગામનો નિયમ છે કે ગામના ઘરમાંથી આ કોઈ પણ ભૂલ કરે ને, જો ઈ માણસ હાજર ન હોય તો એની સજા એના ઘરના સભ્યોને મળે. ઈ સજા આપણને મળશે. કેવી સજા? આ ગામ મેલીને જતું રહેવું પડશે, અને જે કઈ પણ છે ને અંધું આપી દેવું પડશે. લો હવે કરી લો ભાઈ, કરજો. હું બે ભાઈ બેન જાઉં ક્યાં ઉઘરા પગે? બેન હા વાત હું તને એટલે કરવા નતો માંગતો, અને હાસુ કહી દઉં ને તો મને તો એ સરપંચે વાત કરી છે ને ત્યારની મૂંઝવણ ઊભી થઈ છે. તું એક કામ કર, ગામમાંથી ગમે નથી દવા લેતો આવ, બે ભાઈ બેન પી જાય. ના બે, એની સિવાય બીજો કઈ રસ્તો જ નથી. હા હું કામ બોલે? અરે તે અને બાપાએ આટલી મહેનત કરી ત્યારે આપણી જમીન છે, આ ખોયડા છે, આ અંધું આપી જાઉં આપણે જાઉં ક્યાં? અરે ભીખ માંગવાનો વારો આવશે. મારે એવું નત કરવું, હવે મારથી ઘેરવા એવું મારથી મને મારે મરી જવું છે. એવું ન બોલ બેન, એવું ન બોલ. હા હું કહું છું ને, આ દવા દાડા નહીં થવા દો. ત્યાં સુધીમાં હું બાપાને ગમે નથી ગોતી. આ જીવતા મળે તો જીવતા, અને મળેલા મળે તો મળેલા. આ સરપંચ ની હામે ઘા કરી દે કે લ્યો આ રહ્યા મારા બાપા. હા જો બેન હશે ને, આ શું કહું તો હવે તો હું હિંમત હારી જાઉં છું. આ વનવગડામાં કેટલાક દાડા મારી હારે કોઈ ગોતું આવે, હવે તો ગામ ના કોઈ હાથ હાથ નથી ચાલતા. ઈ કહે છે તારો બાપ ભાઈ ગયો એમાં અમારે હું? અને મૂકીને સરપંચ ને બે ને મેં ભેગા થઈને વાત કરી હતી તો બે એવું જ કીધું, અમે અમારા માણસ નહીં મોકલી, આ તારે જે કરવું એ કર, અને આ કેટલા દાડા તારી વાહે રખડે આ તમારી ફરજમાં આવે છે. આવું કામ કર્યું છે તો આને પાપ કહેવાય, અને પાપ ના ભાગીદાર તમે ભાઈ બેન બે થાવ. ભોગવી લેવું, બીજું તો શું કરવી એને કઈ. હા કાગડા ના કરેલા ઈંડા ને ભોગવવા પડે, એમ બાપા ના કરેલા આપણે ભોગવશું? કઈ ભોગવવાના નથી, હું છે ને આની સજા બાપા ને ભરવા દેતું. એવી સજા આપીશ ને કે ગામ ના જોતા રહી જાય, અને કોઈ દાડો કોઈ દિવસ કોઈ આવી ભૂલ નહીં કરે. બસ એક વાર બાપા ને સોરી મારા હાથમાં આવે ને એટલી વાર છે. મારા ને છે ને જેમ ગઢા થાય ને એમ બુદ્ધિ બગડે, આ વાત મેં હાંભળી હતી, પણ આ વાત છે ને આપણા બાપાએ સાબિત કરી દીધી. સાચું કહું તો એટલી દાદ ચડે છે ને કે પણ સમજી શકું છું બે, પણ સાચું કહું તો હા હું આજે તો હાવ થાકી ગયો, હવે તો પગે કામ નથી કરતા. હા હાલતા હાલતા ટેબા ખાતા ખાતા માણ માણ ગોતું છું, અને જનાવરની બીક લાગે એ તો સુધી છતાંય તે હા મને મક્કમ રાખીને હા ડરિયા વગર હું ગોતું છું. તું વિચાર કર કે હા આટલું તો આટલું તો હું કાંઈ ભટક્યો નથી. હા રામગઢથી ફોન આવ્યો તો, ઓલી મારી માગાની વાત ચાલતી હતી ને એનો એનો છોકરો હસુ, એને વાયા વાયા વાત કરી હશે. મેં કીધું ભાઈનું થઈ જાય પછી કરશું, બાપાએ વાત હલાવી હતી, એ લોકોએ ના પાડી દીધી. હવે અમારા ખોયડાને ભૂલી જાજો, હવે અમારે હક પણ નથી કરવું. જેનો બાપ આવો હોય એની દીકરી કેવી હોય? જિંદગી એમની સેવા કરી, આ માં નહોતી તો એ રોટલા ઘડીને બસારી અટાણ લગીને આવી, અને ત્યારે એને વળાવવાનો વખત આવ્યો તો પોતે ભાગી ગયો.